गुड मॉर्निंग फ्रेंड्स, હું અજય ત્રિવેદી અને આજે આપણે જોવાના છીએ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક અને વિષય સંસ્કૃતમાં. મિત્રો, બોર્ડની પરીક્ષાની અંદર ક્વેશ્ચન નંબર તમારો 41 અરે સોરી 46 અને વિભાગ ઈ માં અર્થ વિસ્તાર જે 3 માર્ક્સનો મિત્રો પૂછાય છે એ આજે આપણે જોવાના છે. અને આ अर्थ विस्तार बोर्डनी एग्जाम माटे खूब ज इम्पोर्टेंस छे, एटले तमे बरोबर ध्यान थी आ वीडियो समझी लेजो ने जोई पण लेजो, जेथी करीने तमने बोर्डनी परीक्षा मां सहज पण तकलीफ न पड़े. बरोबर, तो चलो शुरू करिए. अने ए छे आपणो अर्थ विस्तार आजनो 3 मार्क्सनो, यथा चतुर्भिः कनकं परीक्षयते निघर्षण छेद नता पता अनेह. यथा चतुर्भिः कनकं परीक्षते निघर्षण छेद नता पता अनेह तथा चतुर्भिः पुरुषः परीक्षते श्रुतेन शीलेन गुणेन कर्मणा. फरी तथा चतुर्भिः पुरुषः परीक्षते श्रुतेन शीलेन गुणेन कर्मणा. હવે એનો મતલબ શું થાય? તો આ પંક્તિઓની અંદર કવિએ આપણા આપણી અંદર એટલે કે વ્યક્તિમાં જે ગુણો છે એ ગુણો ઉપરથી એની ઓળખાણ પરખ થાય છે. જેમ સોની સોનાની પરખ કરી શકે, હીરાની પરખ જોરી કરી શકે, એમ મિત્રો વ્યક્તિની અંદર રહેલા જે સદગુણો છે એ સદગુણોના આધારે જે તે વ્યક્તિની સારા ખોટાની પસંદગી થઈ શકે એ ભાવાર્થ અહીંયા સમજાવવામાં આવ્યો છે. એકલા રૂપ જોઈને માણસ સારો હોય એવું હોતું નથી મિત્રો. રૂપ સારું હોય પરંતુ સદગુણો એનામાં સારા ગુણો ન હોય તો એ પણ ન ચાલે. એટલે હંમેશા વ્યક્તિની અંદર 4 ગુણો સારા હોવા જોઈએ. તો એના એના આધારે જે તે વ્યક્તિ મોટા ભાગે સારો કહી શકાય. બરોબર, તો અહીંયા એનો અનુવાદ આપણે જોઈએ કે જેમ જે પ્રમાણે ઘસવું કાપવું તપાસવું અને ટીપવું, સમજો જરા 4 ગુણો કયા કયા? ઘસવું કાપવું તપાસવું અને ટીપવું એ 4 ક્રિયાઓથી સુવર્ણ, સુવર્ણ એટલે સોનું પરખાય છે. તે પ્રમાણે જ્ઞાન ચારિત્ર ગુણ અને કર્મ, કયા કયા 4 ગુણો વ્યક્તિમાં હોવા જોઈએ? જ્ઞાન ચારિત્ર ગુણ અને કર્મ એ 4 વડે માણસની પરીક્ષા થાય છે. હવે એનો અર્થ વિસ્તારની વાત કરીએ તો પ્રસ્તુત આ જે સુભાષિત છે એની અંદર પૂર્વાર્ધમાં એટલે કે પહેલામાં સુવર્ણને કઈ રીતે પારખવામાં આવે છે તે દર્શાવ્યું છે. એટલે કે આપણને સુવર્ણ એટલે કે સોનુંની સોનાની પરખ આ ઉદાહરણ દ્વારા માનવીની ઓળખ કેવી રીતે કરી શકાય એ અહીંયા બતાવવામાં આવ્યું છે. જેમ સોની સુવર્ણ એટલે કે સોનુંને સોનાને ઘસીને કેટલા ટચનું એટલે કે 20 ટચનું છે, 22 ટચનું છે કે 100 ટચનું છે એ જાણે છે, પછી એ નક્કી કરી લે સોની કે ભાઈ સોનું કેટલા ટચનું છે, પછી જ એના ઉપર કાપ કૂપ એટલે કે પછી તોડું ભાગું કરીને તેને અગ્નિમાં તપાવે છે, તેને યોગ્ય રીતે પછી ટીપે છે અને પછી તેની પરીક્ષા કરે છે. બરોબર, આ શ્લોકના ઉત્તરાર્ધ એટલે કે પહેલા આ જે પહેલી પંક્તિઓ હતી એમાં સુવર્ણની માફક એટલે કે પહેલી પંક્તિમાં જેમ સોનાની પરખ 4 ગુણોથી થાય, બરોબર એવી જ રીતે માણસની પરીક્ષા જ્ઞાન એટલે કે એનો અભ્યાસ, ચારિત્ર ગુણ અને કર્મ એ કેવા કામો કરે છે એ 4 બાબતોથી કરી શકાય છે એમ અહીંયા જણાવવામાં આવ્યું છે. એટલે કે માણસની અંદર સામાન્ય રીતે એનું જ્ઞાન હોવું જોઈએ એટલે કે ભણેલો ગણેલો અને જ્ઞાની વ્યક્તિ હોવું જોઈએ, એનું ચારિત્ર સારું હોવું જોઈએ, ચાલચલગત સારી હોવી જોઈએ,
ત્રીજું છે મોટા ભાગે એનામાં ગુણો સારા સંસ્કાર એની અંદર હોવા જોઈએ તે ઉપરાંત એ સારા કામો કરતો હોવો જોઈએ બરોબર આ ચાર ગુણો જેની અંદર હોય એવો વ્યક્તિ સારા વ્યક્તિ તરીકે એની ગણના થઈ શકે કોઈ પણ મનુષ્યની કિંમત તેની ધન સંપત્તિ કોઈ પણ વ્યક્તિ એના પૈસાથી ગાડી બંગલા કપડાથી ઓળખાતો નથી પરંતુ એના નોલેજથી ઓળખાય છે જ્ઞાનથી ઓળખાય છે એટલે કે ધન સંપત્તિ કે સત્તા ભલે ગમે તેટલો ઊંચા પદવી ઉપર બેઠો હોય પરંતુ સારા વિચારો ના હોય સારા સંસ્કારો ના હોય ચાલચલગત સારી ના હોય સોબત સારી ના હોય વ્યસની હોય તો એ ના ચાલે મિત્રો તો સત્તા વડે નહીં પરંતુ તેના ગુણોથી પરખાય છે તેનામાં રહેલી જે શીલ એટલે કે સહનશીલતા સદગુણો અને જ્ઞાનથી તે લોકોમાં પૂજનીય અને આદર પાત્ર બને છે આમ સાચા મનુષ્યની કસોટી આ ચાર સદગુણોથી થાય છે અને એ જ રીતે સુવર્ણની એટલે કે સોનાની માફક ચાર પ્રકારે પરખાયેલો વ્યક્તિ જ જેમ સોનામાં આપણે જાણીએ છે કે ઘસવું કાપવું તપાસવું અને ટીપવું આ ચાર ગુણોથી સોનાની પરખ થાય એ જ રીતે માનવીની પણ ચાર ગુણોથી એની પરખ ઓળખાણ થતી હોય છે પૂજનીય બનતો હોય છે સન્માનનીય બનતો હોય છે તો સુવર્ણની જેમ વ્યક્તિ જ જીવનમાં ઉન્નતિના ઉચ્ચ શિખરો સર કરી શકે છે કોણ કયો વ્યક્તિ ઉચ્ચ શિખરો ઉપર સર કરી શકે કે જે વ્યક્તિમાં આ ચાર ગુણો મોટા ભાગે આવેલા હોય જેમ કે સદગુણો આપણે જાણીએ છે કે એક તો એનામાં જ્ઞાન ચારિત્ર ગુણ અને કર્મ ફરીથી જોઈ લો જ્ઞાન ચારિત્ર ગુણ અને કર્મ આ ચાર ગુણો જે વ્યક્તિમાં હોય એ વ્યક્તિ હંમેશા ઉન્નતિના ઉચ્ચ શિખરો સર કરી શકે છે અને જન સમુદાયમાં એટલે કે સમાજમાં સોસાયટીમાં દુનિયામાં મોટા ભાગે અત્યંત માન ભર્યું ઊંચા પદનું સ્થાન પ્રાપ્ત કરી શકે છે બરોબર મિત્રો તો આ અર્થ વિસ્તારની અંદર કવિએ પંક્તિઓની અંદર સોનાનું ઉદાહરણ આપી અને સોનાની પરખ જેમ સુવર્ણની પરખ એની અંદર રહેલા ગુણોથી થાય છે એવી રીતે માનવીની ઓળખ અથવા માનવી સારા માનવી તરીકેની ઓળખ એના ચાર ગુણોથી થતી હોય છે એ અહીંયા બતાવવામાં આવ્યું છે બરોબર મિત્રો તો હવે તમને આ પંક્તિઓ સમજાઈ ગઈ હશે અને હવે તૈયાર પણ થઈ જશે તો નેક્સ્ટ વિડિયોમાં પાછા બીજી એક અગત્યના અર્થ વિસ્તાર સાથે ફરી મળીએ પણ આ પહેલાના બે વિડિયો અર્થ વિસ્તારના જો તમે ન જોયા હોય તો જોઈ લેજો અને તૈયાર પણ કરી નાખજો કારણ કે બોર્ડમાં આપણે સંસ્કૃતમાં 80 માંથી 80 લાવવા છે મિત્રો એક પણ માર્ક્સ છોડવો નથી બરોબર તો નેક્સ્ટ વિડિયોમાં ફરી મળીએ ત્યાં સુધી ગુડ નાઇટ મિત્રો